આખડીમાંથી માલ ન મળે, તમે આખડી કણે ઉભા રહ્યો એનાથી તમને વસ્તુ ન મળે. આખડી કણે ઉભા રહે તો ઘણા આખડી વાળાને એમને આપણે મળવા જતા હોય, ઘણા વસ્તુ લેવાના એમ જ મળવા જાય. પણ જો એને એમાંથી માલ લેવું હોય તો સુધરા થવું પડે. એ આખડી વાળાથી મળવું પડે તો એનો લાભ મળે. અંદર જે વસ્તુ પડી છે ઘણા માલ લઈ આવ્યા પણ વળી પાછો એને મજા ના આવી તો નાખી દીધું પાછું. સુગરા થયા, સદગુરુ પાસે ગયા, માલ પણ લીધો, થોડીક મજા આવી પણ વળી નસીબાનો. આપણે ઘણી વાર વસ્તુ લઈએ ને લઈએ પણ ઘણી વાર ના હવે આ નથી ગમતું તો ઘણા દુકાનો વાળા કદાચ પાછા લઈ લે પણ ઘણા વળી ના લે તો એ આપણે નાખી દેવું પડે, કાંઈ કોકને દઈ દેવું પડે. તો આના માટે શું કરવું પડે તો કે હંસ થવું પડે. જેમ હંસને મોતી પસંદ છે ને તો એ મોતીનો સંગ્રહ કરે અને હાંચવે. એને બહુ મોતી વાલા છે. એ મોતીનો સંગ્રહ કરે છે એટલે હંસને મોતીનો ચારો પણ એવો ચારો ચરતા આપણે જોયા નથી પણ એને મોતી બહુ વાલા હોય. નદીના પટમાં એવા હીરા જેવા ચમકતા એને હોય ને મોતી. કારણ કે મોતી હોય સાગરમાં પાછું. અહીંયા ઘણા એવું બધું ડીંગડે ડીંગ છે ઠોકાણું છે ને કે હંસલાને મોતીનો ચારો પણ હંસલા લે સરોવરમાં મોતી પાકે નહીં. મોતી પાકે સમંદરમાં, હંસલા સમંદરમાં રહેતા નથી. હંસ હોય સરોવરમાં રહે છે પણ એને મોતીનો જે હીરા જેવા હોય છે ને મોતી જેવા એને બહુ પસંદ હોય છે એટલે એનો સંગ્રહ કરે. ચારો તો એ પશુ છે, પક્ષી છે એટલે એનો ચારો તો જે હશે એ જ હશે. માછલા નહીં ખાતો બીજું કાંઈ ખાતો હશે ધજ અંદરથી. મોતી જેવી માછલીઓ આવે ને એ ખાતો હશે કદાચ ધજ. પણ આપણે જોયા નથી એને આહાર કરતા મોતીનો.
લખાય છે હંસલા અને મોતીડાનો ચારો. પણ ત્યાં ઉપમા આપી છે કે એને સારી વસ્તુને એ ગ્રહણ કરે છે અને બગલો હોય જે તે બધું ખાય છે. એ પણ ભાવ છે. પણ એના માટે હંસ થવું પડે. એટલે સુગરા થાય ને પછી જો હંસલા થઈ જાય છે હંસ, પણ આપણે ભૂલી ગયા છીએ. એટલે સદગુરુ આપણે પહેલા હંસ બનાવે. તું હંસ છો પણ ભૂલી ગયો છે. કાગડો થઈને અહીંયા આવી ગયો તું. અજ્ઞાનનો અભ્યાસ થઈ ગયો ને. નકા હંસ જ આવ્યો તો. કોરમ બીજ से बनी तेरी काया, सोहम दौर हंसा चली आया. નાળ કપાણી તેને હંસ જ આવ્યો. અને ઉપમા પણ આપણે હંસની જ આપી છે. મીરાબાઈ કે મારો હંસલો નાનો ને દેવળ જૂનું થયું. પછી આપણે ઘણી વાર ઉડી ગયો હંસલો ને પાંજર પડી તો રહ્યા. તો એમાં હંસની જ ઉપમા મળે છે. પણ અજ્ઞાનને હિસાબે હંસપણું ભૂલાઈ ગયું છે. સંત મહાપુરુષો એ આપણે આવીને જગાડે છે. તમે હંસ છો, તું કાગડો નથી, બગલો નથી. આ બધા અજ્ઞાનના વિચાર મૂકી દે અને બહાર ભીતર જે બારે બીજું દેખાય અને અંદર તું બીજો છો એ પણ ભાવ કાઢ નાખ. તું ચોખે ચોખ્ખો હંસ જ છે.